सोऽयं मङ्गलमूर्तिराशु जगतो नित्यं क्रियान्मङ्गलम् वर्णिवेशरमणीयदर्शनं मन्दाचरुचिरान्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दन्महं विचिन्तये। श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय नमो नमः। श्री प्रगट पुरुषोत्तमाय नमो नमः। गढ़ा मध्य प्रकरण पहलू वचनामृत है मोह विशेष। संवत 1800 स्वामिनारायण हरे संवत 1877 ज्येष्ठ सुदी पूर्णमासी ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गढ़ामध्ये दादा खाचરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો, ધોળી ચાદર ઓઢી હતી, માથે ધોળી પાક બાંધી હતી અને ધોળા પુષ્પનો હાર પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ મંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પોતાની આગળ પરમહંસ જહાજ મૃદંગ લઈને કીર્તન ગાવતા હતા। પછી શ્રીજી મહારાજે કીર્તનિયાઓને કહ્યું છે હમણાં કીર્તન રાખો અને પ્રશ્ન ઉત્તર કરો। પછી મુક્તાન સ્વામીએ હાથ જોડીને નમસ્કાર કરીને શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, મોહનું શું રૂપ છે અને મોહની નિવૃત્ત થયાનો શું ઉપાય છે? પછી શ્રીજી મહારાજ થોડીક વાર વિચારી લઈને પછી બોલ્યા છે, મોહનું રૂપ તો મનને વિશે ભ્રાંતિ જેવું કંઈ થઈ જાય એ જ જણાય છે અને જ્યારે પુરુષના હૃદયમાં મોહ વૃદ્ધિ પામે છે ત્યારે મનમાં વિભ્રાંતિ વિશેષ થાય છે। પછી આ કરવા અને ન કરવા યોગ્ય એનો વિવેક રહેતો નથી અને તે મોહ થયાનું કારણ તો આજ જે અમે વિચાર્યું છે જે આજ અર્ધરાત હતી ત્યારે અમારે નિંદ્રા ઉડી ગઈ હતી। પછી અમે ઉત્તરાદી દિશા સામું મુખ કરીને સૂતા હતા। પછી ધ્રુવનો તારો દીઠો ત્યારે એમ વિચાર થયો જે આ તો ઉત્તર ધ્રુવ છે, પણ શાસ્ત્રમાં દક્ષિણ ધ્રુવ કયો છે તે ક્યાં હશે? પછી અમે દક્ષિણ ધ્રુવ જોયો ત્યારે તે પણ દીઠો અને જેમ કૂવા ઉપર પાણી સિંચવાનો ફાળકો હોય એવી રીતે બે ધ્રુવને વચ્ચે મોટો ફાળકો દીઠો। તે ફાળકાના મેરુના બે ઠેવા એક ઓરે ધ્રુવને પણ અડી રહ્યા છે। જેમ લાકડાના સ્તંભ હોય અને તેમાં લોઢાનો આરો કૂંતીને રહી હોય તેમ છે અને તે ફાળકા પર જેમ સૂતરની ફેર વીંટી હોય અને તે ફાળકા સંગાથે જેમ પિત્તળનો ફૂદડીઓ જડી હોય તેમ સર્વ તારા તે દેવતા અને નવગ્રહીના તેના જે સ્થાન તે ફાળકાને આશ્રીને રહ્યા છે અને તે સર્વને જોયા। પછી સૂર્ય અને ચંદ્ર તેનો ઉદય અને અસ્ત તે પણ એક જ ઠેકાણેથી થાય છે તે પણ જોયા। પછી અંતરદ્રષ્ટિ કરીને જોયું ત્યારે એટલું ધ્રુવાદિક બ્રહ્માંડમાં છે તેટલું સર્વ પિંડમાં પણ દેઠું। પછી આ દેહને વિશે જે ક્ષેત્રજ્ઞ છે તેને પણ દીઠો। પછી તે ક્ષેત્રજ્ઞમાં પુરુષોત્તમ ભગવાન રહ્યા છે તે પણ બેઠા અને તે ભગવાન જોઈને ભગવાનના સ્વરૂપને વિશે અતિશય વૃત્તિ જોડાઈ ગઈ। પછી સમાધિમાંથી કોઈ પ્રકારે નીકળાયું નહીં। પછી તો કોઈ ભક્તજનને આવીને મારી સ્તુતિ બહુ કરી, તેમાં તેની દયાએ કરીને મારે પાછું દેહમાં અવાયું। પછી અમારા હૃદયમાં વિચાર થયો છે અમારે જે સમાધિમાંથી નિસરાયું તે તો દયાએ કરીને નિસરાયું, પણ બીજાને સમાધિમાંથી નિસરાતું છે તેનું શું કારણ છે? પછી અમને એમ જણાયું જે કોઈક વિષયમાં આસક્ત રહે છે તેણે કરીને પાછું નીકળાય છે। જે મોહનું જે કારણ તે પણ પંચ વિષય જ છે। તે વિષય પણ ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ તે ત્રણ પ્રકારના છે। તેનો જ્યારે ઉત્તમ વિષયનો પ્રાપ્તિ થાય ત્યારે તેમાંથી કોઈ અંતરાય કરનારો આવે ત્યારે તે ઉપર ક્રોધ થાય। પછી ક્રોધ થકી મોહ થાય છે અને સામાન્યપણે તો સ્તોત્ર અને દેવ શબ્દ સદા સંબંધ છે, ત્વચાને સ્પર્શનો સદા સંબંધ છે। એવી રીતે
પાંચ જ્ઞાનેન્દ્રિયોને પંચ વિષયના સંબંધ છે, માટે પદાર્થને સામાન્યપણે જોયું હોય અને તે પદાર્થમાંથી વૃત્તિને તોડીને ભગવાનમાં સ્વરૂપમાં રાખી હોય તો તેમાં કોઈ દાખલો પડે નહીં. સહેજે જ રૂપ વિષયમાંથી વૃત્તિ તૂટીને ભગવાનના સ્વરૂપમાં રહે અને જો સ્ત્રી આદિકનું અતિશય રમણીય રૂપ દીઠામાં આવી ગયું હોય અને તેની વૃત્તિ જોડાણી હોય અને તે પછી જો ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવા જાય તો રહે નહીં અને ચિત્ત પણ ઠેકાણે રહે નહીં. માટે જ્યાં સુધી રમણી પંચ વિષયમાં ચિત્ત લોભાય છે ત્યાં સુધી મોહ ટળે નહીં અને જ્યારે એને ગમતો વિષય હોય તેના ચિત્ત તણાતું હોય અને સંત તથા ગુરુ તથા પોતાના ઈષ્ટદેવ જે ભગવાન તે જો નિષેધ કરે તો તે ઉપર રીસ ચડે અને તેનો દ્રોહ થાય અને તેનું વચન મનાય નહીં. એવું જેના મનમાં વર્તતું હોય તેને હું કે મોહ કહીએ. તે માટે ભગવાને ગીતામાં કહ્યું છે, એ વચન શ્રી કૃષ્ણ ભગવાને કહ્યા છે તે પરમ સિદ્ધાંત છે. જ્યારે શબ્દાદિક કોઈ વિષયમાં ચિત્ત લોભાયું ત્યારે ગમે તેવો બુદ્ધિમાન હોય પણ તો તેની બુદ્ધિને કોઈ ઠેકાણું રહે નહીં અને પશુ જેવો થઈ જાય છે. માટે મોહને ઉદય થયાનું કારણ તે વિષયમાં આસક્તિ તે છે અને જેને તે વિષયમાંથી ચિત્તને ઉખેડવું હોય તેને તો પ્રથમ તો આત્મનિષ્ઠા અતિ દ્રઢ કરી રાખવી, જે હું આત્મા છું પણ દેહ તે હું નહીં. અને એક તો એ વિચાર કરવો અને બીજું જે પ્રકારે જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય થાય છે તે વાર્તા પણ સારી પેઠે સમજવી. અને ત્રીજું ભગવાનના સ્વરૂપનું મહાત્મા એથી સમજવું. અને પંચ વિષય છે તે તો ભગવાનના કર્યા થાય છે, માટે ભગવાનમાં તો એથી અતિ ઝાઝુ સુખ છે. શા માટે? શબ્દ હોય તો એમાં એટલું શબ્દનું સુખ હોય, જે સુખ હોય તે પણ બીજે જે ચાર વિષય તેમાં સુખમાં શબ્દમાં ન હોય. એવી રીતે સ્પર્શમાં સ્પર્શનું સુખ હોય, તેજમાં રૂપનું સુખ હોય, રસમાં રસનું સુખ હોય, પણ એકમાં સુખ તમને મળે. પણ ભગવાનનું તો બધા સુખ એમાં હોય, એનાથી ઉપર છે. એટલે ભગવાનનું સુખ એ પરમ છે, એટલે એનામાં જોડાવું એમ. માટે ભગવાન કર્યા થયા થઈ ગયું ને. ભગવાનનું જે સ્વરૂપ છે તેમાં તો સર્વ સુખ ભેળા રહ્યા છે. તે એક દર્શન કરે તો પણ તે ભક્ત પૂર્ણ કામ થઈ જાય છે. એવી રીતે ભગવાનના સ્પર્શાદિક પણ પોતાના ભક્તજનને પૂર્ણ કામ કરે છે. અને માય જે વિશેષ સંબંધી સુખ છે તે તો સર્વનાશવંત છે અને ભગવાન સંબંધી સુખ છે તે અખંડ છે. એવો જે ભગવાનના સ્વરૂપમાં મહાત્મ્યનો વિચાર તે પણ અતિ દ્રઢ કરવો. એ જ રીતે ત્રણ વિચાર પેણે કરીને વિષયમાંથી આસક્તિ ટળી જાય છે. અને જ્યારે વિષયમાંથી આસક્તિ ટળે ત્યારે વિષય સારા કે નરસા તેનો ભેદ રહે નહીં. જેવી રૂપવાન સ્ત્રી ભાષે ત્યારે તેવી જ રીતે પશુ પક્ષી લાકડા છાણા પથરા સુવર્ણ સર્વને તુલ્ય ભાવે પણ જાણે અને સારો પદાર્થ દેખીને તેમાં મોહ ન પામે. એવી રીતે પંચ વિષયને વિશે વર્તે પણ સારો કે નરસો એવો બુદ્ધિનો વિશે ભેદ રહે નહીં. એવું જેને વર્તે તેને નિર્મોહી કહીએ. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે સમલોષ્ટાસ્મ કંચન, એવા જેના લક્ષણ હોય તેને ભગવાનનું સ્વરૂપ તત્વ કરીને જાણ્યું અને એ જ અનન્ય ભક્ત કહીએ. અને એને પતિવ્રતાનું અંગ પણ તેનું જ જાણવું અને જ્ઞાની પણ તેને જ જાણવું. અને ભગવાન તેની ઉપર ખૂબ જ રાજી થાય છે. અને ભગવાનના એવા ભક્ત અતિશય વહાલા છે. અને ભગવાનના ગીતામાં કહ્યું છે કે પ્રિયો હિ જ્ઞાનીનો તત્વમઃ સ ચ મમઃ પ્રિય. માટે એવા જે પતિવ્રતાવાળા અંગવાળા ભગવાનના ભક્ત છે તે જ ભગવાનને અતિશય વહાલા છે. અને તે પતિવ્રતાનું અંગ ડાહ્યાને જ આવે એમ નથી. જેને ખપ હોય તેને સૌને આવે. જેને આ સંસારમાં ભોળી સ્ત્રીઓ હોય તો તે પતિવ્રતા હોય અને ડાહી હોય તો તે વ્યભિચારી હોય. માટે ડાયા ભોળાનો કોઈ મેળ નથી. એ તો જેને કલ્યાણનો ખપ હોય, બરોબર ને, કલ્યાણનો ખપ હોય તે પતિવ્રતાનું અંગ રાખીને ભગવાનની ભક્તિ કરે છે. અને એ જે એવી રીતે સારા નરસા વિષયમાં સમાન બુદ્ધિ જાણી થવી તે તો જાણે એક જ દિવસે કરેલો એમ ન થાય. નિર્લોભી થવું એ પણ ઉતાવળે કામ નથી. એ તો હળવે હળવે આદર આપે તેને થાય છે. પછી કૂવાનો દાખલો આપે છે. જેવા કૂવાના કાંઠા ઉપર પથ્થરો નાખ્યો હોય અને તેમાં પાણી છીંચતા દોરડી નરમ હોય તો પણ ઘણે કાળે કરીને પાણામાં કાપા પડે છે. અને જો લોઢાની સાંકળી કરીને સિંચે તો પણ ઉતાવળે એવો કાપો ન પડે. માટે કલ્યાણને અર્થે જેને યત્ન કરવો હોય તેને વિષયમાંથી આસક્તિ ટાળવી અને
એ વિશે આકળા થઈને અકળાઈ જવું નહીં. એવી રીતે ગીતામાં પણ કહ્યું છે કે અનેક જન્મમ સસીનમતાસ્તો યાતિ પરાગતિમ. માટે એમ વિચારવું છે આ જન્મે જેટલી ભગવાન ભવિષ્યમાંથી આસક્તિ ટળશે તેટલી ટાળવી છે, અને જે એમ કરતા કરતા જો કોઈ રહી જશે તો બીજે જન્મે કરીને ટાળવી છે. પણ ભગવાનના ભક્ત છે કે નરક 84માં નથી જવું. એવી રીતે ભગવાનના ભક્તને હિંમત રાખવી, ધીરે ધીરે મોહનું મૂળ ઉખાડાનો આદર રાખવો. જ્યાં સુધી સારા અને નરસા બે વિષય તુલ્ય ન જણાય ત્યાં સુધી ભગવાનનો ભક્ત સાધન દિશામાં કહેવાય, અને જ્યારે સારા નરસા વિશે તુલ્ય પાસે ત્યારે એ ભક્ત સિદ્ધ દિશાને પામો જાણવો. અને જ્યારે વિષયમાંથી આસક્તિ મૂકીને સિદ્ધ દિશાને પામે છે ત્યારે કૃતાર્થ થયો જાણવો. અને વેદ, શાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ એ સર્વ ગ્રંથનો ગલિતાર્થ છે. આજે અમે વાર્તા કરી છે તે સર્વશાસ્ત્રનું રહસ્ય છે. માટે આ વાર્તાને સર્વ હરિભક્ત દોઢ કરીને રાખજો. ઇતિ વચનામૃતમ ગઢડા મધ્ય પ્રકરણનું પહેલું વચનામૃતમ જે તે થયું. ઓકે, કોઈ યાદ રાખ્યું? કોઈ યાદ હોય તો બોલો, એક પછી કોઈ નામ નહીં દો છે જેને યાદ રહ્યું હોય બોલો. મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ મોહ કોને કહેવાય? બરાબર. શ્રીજી મહારાજે એને ઉત્તર આપ્યો બરાબર કે વિષયોમાં જેને આસક્તિ છે, હા, વિષયોમાં જે રમતો હોય, બરાબર, તેને મોહ કહેવાય. બરાબર. અને મોહમાંથી નીકળવા માટે ભગવાનના સ્વરૂપમાં મન રાખવું, વૃત્તિ ભગવાનમાં રાખવી, તેથી મોહનો નાશ. બરાબર. નિશાન. એટલે મહારાજે મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો મોહનું શું રૂપ છે. એટલે મહારાજે પોતાના સમાધિનો દાખલો આપ્યો અને મહારાજે કીધું કે કોઈ ભક્ત આવીને જ્યારે અમારી સ્તુતિ કરી ત્યારે અમે બહાર આવી શકીએ એમ. એટલે ભગવાને કીધું કે કેવી રીતે બહાર અવાય? તો કે વિષયમાં આસક્તિ હોય તો તમે બહાર આવી શકો. એટલે પછી ભગવાને એમાં આગળ એટલે કહેવાનો ભગવાનનો પાવર શું થયો કે ભાઈ વિષયમાં આસક્તિ નહીં રાખો, નહીં તો પાછો એટલે પછી ભગવાને જ કહ્યું કે જ્યારે તમને કોઈ ગમતો વિષય, એટલે ભગવાને કીધું કે તમને ગમતો વિષય હોય ને સંત કે સાક્ષાત ભગવાન બી તમને પાછા વાળે ને તો તમને એના પર રીસ ચડે એમ, કેમ કે તમને બધી આસક્તિ છે. એટલે વિષયમાંથી આસક્તિ બહાર લાવીને ભગવાનનું મહાત્મ્ય સમજવાનું. અને પછી છેલ્લે કુવાનો પેલો દાખલો આપ્યો કે જેમ ધીરે ધીરે કુવા ઉપર દોડવું હોય તો વર્ષો જેમ બીતે એમ પથ્થરને પણ કાપે, તો એ રીતે તમારે પુરુષ પ્રયત્ન કરી જવાનો એમ, કંટાળી નહીં જવાનું. ધીરે ધીરે કરીને એમાં આગળ પારંગત થવાશે, આસક્તિ છૂટશે. બરોબર. રવિભાઈ યા નિશાતે બધું સમજાઈ દીધું આમ. ચંદ્રકાંતભાઈ બરોબર. ટાવર બરોબર. કોઈ બીજા? Nobody else? Okay. So, very good Vachanamritam about moh. What is moh? And moh ટાળવાના ઉપાયો મહારાજામાં બતાવ્યા. So, મોહ ઉદય થવાનું કારણ શું છે? એનું કારણ શું? આસક્તિ, attachment. So, એને ઇંગ્લિશમાં શું કે? Infatuation means more attachment, right? So attachment to the worldly things and relations. મારા કાકા છે, મારા મામા છે, મારા દાદા છે, એ આલોકના મોહ બધા જે કોઈ હોય આલોકના રિલેશન એમાં જે બાંધી રાખે તમને. આપણે કરવું તો પડે. If you are in this material world, you have to follow, but still you have to learn that it is the wrong one time, and you have to detach by mind. Okay. So five is काम, क्रोध, लोभ, मोह and अहंकार. Right? Moh is attachment. So that attachment is temporary. What is different between moh and the love? Moh is temporary. Is something you have is for expectation there to get something from person. And over there is no expectation. Expectation. There is no expectation in the love. And the love develops with the time. More develop very rapidly. કોઈ સુંદર સ્ત્રી તમે જોઈ જાઓ, તમને મોહ હોય તો તમે attach directly and you try to get that one. If you don't get that, then what will be happen? You will be anger. And that anger will lead to what? It will lead to more. And that more will lead us to the fall down from salvation.
And that is actually, the moha is a confusion in the mind. Confusion in the mind, bhranti. Okay? It's really not true. It develops a delusion. Illusion, then develops a delusion. Okay? Delusion means false belief. Alright? And so what is the nature of moha? And that is a confusion in the mind. Loss is the power of discrimination. Moha will make you, what is right, what is wrong, you cannot discriminate. And therefore you don't discriminate, that will lead you to lose your mind, and that will lose you from salvation. That was the main purpose. So Gita also mentioned in Shrimad Bhagvad Geeta. Today we are going to enjoy the Bhagavad Gita's days, because it's tomorrow, but we are celebrating today. So Gita number 2, chapter 2, Sriji Maharaj mentioned in this Vachanamrita 62 and 63 verses. What he's saying in this chapter 2 is Sankhya Yoga, right? Sankhya Yoga means knows the God with the elements, with the knowing the material, metaphysics, and then detach from there. So Sankhya Yoga, according to that, this verse showing that you have an object of senses, whatever you have object of senses, that will attach to possess some desire, whatever you needed to. Just like I give example of the woman, or maybe any TV or something you like, good things. That will you want to do that. If you don't get it, then it will give you the, if your desire is not fulfilled, then the anger develop. Anger will give you the delusion, right? False belief, and that will lead confusion and of the memory, and that will lose your wisdom, your knowledge, and that will fall down from your salvation. So moha is no good. Love is good, but ultimately you have to detach from there too, because it's a material way. Only love of the God will be final salvation, will help you. So how do we control our moha? Anybody? You told one. Second one? Atmanishta, you know? Devotion. No, God, devotion. Devotion, greatness of the God, glory of the God, understand that? Third one? Third one, koi yaad thayo? Know the phenomena of the how this universe created, how it's sustained, and how it destroyed. That's the Sankhya Yoga, metaphysics. Because you have to know those things. If you don't know that, time will come, and time is very bad, it's very dangerous. So you will be afraid of, and God will not remember. But if you understand this three way, Atmanishta, know yourself, know how this universe created, how it was sustained, how it destroyed. If you know that, and know the nature of the God, knows the glory of the God, devotion of the God, that will lead you away from the moha, right? In frustration, attachment, false attachment. Okay. So Sriji Maharaj saying that we have to go beyond these three gunas, three virtues, sattva, tamas, and rajas. You have to go beyond these three gunas. That will also lead you to liberate from the moha. Sriji Maharaj mentioned in this Vachanamrita of the Bhagavad Gita 4 or 5 times, and mentioning about how to delete, how to detach from the moha. So, very nice explanation in the Vachanamrita. Sometimes if you try to understand in the different way, it's very hard. So, this is the Lord mentioning again the Samalosta, Ashra Kanchalam in Gita 14, on Gita 14 chapter and 24 verse, કે દીવો હોય માટીનો, ગોલ્ડ હોય, સ્ટોન હોય, એ બધું એક સરખું લાગે, similar. They don't differentiate on that. That is called Ekantik Bhakta of the devotee. Ekantik Bhakta, oneness. One has a oneness with the God. So,
If it is not on that point of view, મારે આવું જોશે, સાધુ થઈને એમ કે મારે આ જોશે, ભક્ત થઈને કે મારે આ જોશે, that's not real devotee, oneness, એકાંતિ ભક્ત. Only એકાંતિ ભક્ત is when we understand this thing. Otherwise, sadhan દશામાં છે. He is on the path of that, but he didn't achieve that. That was Lord Swaminarayan saying here that. So now in summary, moh is attachment, right? So what it lead to? Worldly things attachment, relation, temporary and fast. And that what it lead to? Confusion of the mind, bewilderment, right? Loss of power of discrimination. And what causes of the moha? Moh is object of five senses, right? Object of five senses make you to the moh. And that will lead to your anger, and that the root cause of the moh, anger. So anger, where is created from? Is from moh. So that's why you have to remove the moh, and remove, you can moh by the Atmanishta, and what else? Know the Sankhya Yoga is a very important. That's where you can know how this universe created, how it's destroyed, who's creating, who's doing this. So you will understand glory of the Bhagavan, and that is can lead to your salvation. So object of senses, you attach with this, possessing a desire to achieve them. If desire not fulfilled, you will get angers. Angers will lead to delusion. Delusion will lead to confusion of memory and loss of wisdom and fail from the salvation. This is the summary of this Vachanamritam. And now we are going to celebrate on the behalf of the Geeta Jayanti. So let's say the Geeta Jayanti.